ગુજરાત પત્રકાર એકતા પરિષદ સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા પરિષદ આયોજિત 29મું મહાઅધિવેશન 2024 સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના સાપર ખાતે યોજાયું, જેમાં 33 જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંતિજ તાલુકાના સાંપડ ખાતે આવેલ સુપ્રસિદ્ધ મહાકાળી મંદિર પરિસરમાં માતાજીના સાનિધ્યમાં પત્રકાર એકતા પરિષદ ગુજરાત સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા પરિષદ આયોજિત 29મું મહાઅધિવેશન 2024-22 ઓગસ્ટને ગુરુવારના રોજ મહાકાળી મંદિર સાંપડ ખાતે યોજાયું હતું, જેમાં પત્રકાર એકતા પરિષદ સમગ્ર ગુજરાતમાં અને જિલ્લા તાલુકા કક્ષાએથી બહોળી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમગ્ર ગુજરાતના 33 જિલ્લાઓમાંથી પ્રદેશ હોદ્દેદારો, ઝોન કક્ષાના હોદ્દેદારો, જિલ્લા પ્રમુખો, પત્રકારો પદાધિકારીઓ તેમજ આમંત્રિત મહેમાનો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વ મંત્રી અને પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પત્રકાર એકતા પરિષદ ગુજરાતના પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ મહિલા પ્રમુખ સમીમબેન પટેલ, પ્રાંતિજ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા, સાંપડ મહાકાળી મંદિર ટ્રસ્ટી પ્રમુખ જયંતિભાઈ પટેલ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા, ઝોન પ્રભારી મનોજભાઈ રાવલ, પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ મેહુલભાઈ પટેલ, જિલ્લા મહિલા પ્રમુખ શાન્યા દિવાન, ઝોન કોઓર્ડિનેટર અર્જુનભાઈ ભાટી, તલોદ પ્રમુખ અશ્વિનભાઈ ઉપાધ્યાય, પ્રાંતિજ તાલુકા પ્રમુખ સંજયભાઈ રાવલ, ખેડબ્રહ્મા પ્રમુખ બિપિનભાઈ જોશી, હિંમતનગર પ્રમુખ સત્યમ ભાટી, ઈડર પ્રમુખ દુર્ગેશ જયસ્વાલ સહિત સમસ્ત તાલુકા જિલ્લા મંત્રી મહામંત્રી કારોબારી સભ્યો તથા મહિલા સેલ સહિત મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકારોને પડતી મુશ્કેલીઓ, પત્રકારો ઉપર થતા ખોટા કેસો, પત્રકારો ઉપર થતા હુમલાઓ અને પત્રકારોને રક્ષણ આપવા તથા પત્રકારોને સરકાર દ્વારા પેન્શન સહિત યોજનાઓના લાભો આપવા તથા પત્રકારોના પ્રશ્નોની વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. તો પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડિયાએ જણાવ્યું હતું કે પત્રકારોના 14 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સરકાર દ્વારા ઉકેલવા માટે સરકારે તૈયારી બતાવી છે અને આવનારા દિવસોમાં અધિવેશનનું આયોજન કરે છે અને સરકાર દ્વારા મંચ ઉપરથી લેખિતમાં આપે એટલું જ બાકી છે અને અધિવેશનની તારીખ નક્કી થઈ જશે. જિલ્લાવળ જેડએસટીવી પ્રાંતિજ. આજે પ્રાંતિજ તાલુકાના સાપર માતાજીના મંદિર ખાતે સાબરકાંઠા એકતા પરિષદ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મારા સિનિયર આગેવાન પ્રદેશ મહિલા મારા ઉપાધ્યક્ષ માનને કૌશલ્ય કોરબા સાથે અમારા પાર્ટીના સર્વે આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા અને પત્રકારોની ચિંતા કરી. પત્રકારોને કોઈ નાનો મોટો પ્રશ્ન હોય તો અમે સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી. ખૂબ સારી વાત હોય કે મારા મત વિસ્તારની અંદર આખા ગુજરાતના પત્રકારો જે ગાંધી હોય તમને હું સર્વેનું ખુશથી સ્વાગત કરું છું. ભારત માતાજી જય, વંદે માતરમ. આજે સાપણ મહાકાલી માતાજીના મંદિરના પટાંગણમાં અને ખૂબ પવિત્ર ભૂમિ કહી શકાય એવા સાપણની અંદર ગુજરાત રાજ્ય એકતા પત્રકાર એકતા પરિષદની જ્યારે 29મું અધિવેશન મળી રહ્યું છે ત્યારે સર્વપ્રથમ તો મને અહીંયા આમંત્રણ આપી અને જે બોલાવવામાં આવી છે એના માટે ગૌરવની લાગણી અનુભવું છું. આજે સમગ્ર ગુજરાત રાજ્યની અંદરથી પત્રકારો અહીંયા ઉપસ્થિત થયા છે. પત્રકાર પરિષદ એકતા પરિષદ જે કાર્ય કરી રહ્યું છે એ ખૂબ સરાહનીય છે અને જ્યારે પ્રદેશના અધ્યક્ષ લાભુભાઈ જેવા આ પત્રકાર પરિષદને ના જે સદસ્ય છે એમને જ્યારે એક વડીલ મળ્યા હોય ત્યારે એમના માર્ગદર્શન હેઠળ પત્રકાર પરિષદ એ ખૂબ ઊંચાઈ સર કરે અને હજુ પણ જે વિશ્વના ફલક ઉપર કામ કરી રહ્યું છે એમાં પણ એક એક જોડાતા જાય પત્રકારો અને પત્રકારનું કાર્ય જે છે દર્પણ જેવું છે, સમાજની જે સાચી બાબતો છે એને બહાર લાવવાનું કાર્ય કરી રહ્યું છે. એના માટે ખાસ કરી સૌ પત્રકાર બંધુઓને અભિનંદન આપું છું અને મારા ગુજરાતના સમસ્ત ગુજરાત રાજ્યમાંથી જ્યારે પત્રકાર બંધુઓ અહીંયા પધાર્યા છે હું આ જિલ્લાની વ્યક્તિ હોવાના નાતે સૌને આવકારું છું, એમનું સ્વાગત કરું છું. ભારત માતા કી. પત્રકાર એકતા પરિષદના 29મું જે અધિવેશન છે એમાં પત્રકારોને આજના સાબરકાંઠા જિલ્લામાં પત્રકાર એકતા પરિષદના 29મા અધિવેશનમાં પ્રાંતિજ તાલુકાના મહાકાળી મંદિરના સાનિધ્યમાં
અમને અધિવેશન કરવાની તક મળી. સુંદર મજાની વ્યવસ્થા હતી રહેવા સહિતની. સાબરકાંઠા જિલ્લાના અમારી ટીમના મહામંત્રી કિરણભાઈ, ઝોનના પ્રભારી મનોજભાઈ અને આ જિલ્લાના પ્રમુખ મેહુલભાઈની તનતોડ મહેનતથી અનેક વિઘ્નો હતા, આ સંગઠનને તોડવાનો પ્રયાસ અધિવેશનના સમયે થયો. આ સંગઠનના નામે ભળતા નામે બીજા ઉઘરાણાય ચાલુ થયા. આ બધી સમસ્યા સામે લડતા લડતા આજનું સંમેલન સફળ કર્યું છે અને આખો હોલ ભરી દીધો છે. એટલે મારા માટે તો સૌથી મોટું મહત્ત્વનું એ છે કે આ મારા સૈનિકોની સફળતા છે. જ્યારે યુદ્ધમાં સફળતા મળે ને ત્યારે એનું ગૌરવ એનો કેપ્ટન લેતો હોય છે અને એ ગૌરવ આજ મને છે. એટલે આ અધિવેશન સાચો એકતાનો સંદેશ આપે છે. લોકો ગમે એટલા નોખા પાડવાના પ્રયત્ન કરે પણ પત્રકારો આખા ગુજરાતમાં સંગઠિત થઈ શક્યા છે. પત્રકારને ભેગા કરવાને દેડક્યા તોડવા આ વાત કરનારાને આ કહેવત ખોટી છે એનો સંદેશો આજે જાહેર કરું છું. પત્રકારના કુલ આપણે 14 પ્રશ્નો રજૂ કર્યા છે, એમાંથી 14માંથી 9 પ્રશ્નો ઉકેલવા માટે સરકારે તૈયારી બતાવી છે. પણ અમારી કન્ડિશન છે અધિવેશનમાં સરકારનું અમે સન્માન કરીએ અને મંચ ઉપરથી એમણે ઉકેલા પ્રશ્નોની જાહેરાત કરે અને એનો લેખિત કાગળ અમને આપે. અને આ વાતમાં અમારી સંમતિ થઈ ગયેલી છે. માત્ર અધિવેશનની તારીખ નક્કી થાય એટલે આ બધી જાહેરાત થઈ જશે. પણ પહેલી વખત આ સંગઠને પત્રકારોના વર્ષો જૂના 25 વર્ષના પડતર પ્રશ્નોને ઉકેલવામાં સફળતા મેળવી છે